નમસ્તે. વિકસે વિલસે સૌનું જ્ઞાન, ચાલો રચીએ સૌ સંધાન. સંધાનના આ એક સ્પેશિયલ ટ્રબલ શૂટિંગના સ્લોટમાં દરેક પ્રિન્સિપાલ મિત્રો, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર્સ, ઇનિશિયેટિવ કોઓર્ડિનેટર્સનું હું સ્વાગત કરું છું. સંધાન કાર્યક્રમ આપ સૌ જાણતા હશો કે 2 ઓગસ્ટના આપણે એક સરસ મજાનો ઇનોગ્રલ ફંક્શન કર્યું, ત્યારબાદ એક સરસ મજાનો વર્કશોપ કર્યો અને તારીખ 3 ઓગસ્ટ 2011થી સંધાનના આપણા રૂટીન કાર્યક્રમ્સ દરેક વિષયોના જે લેક્ચર્સ છે લાઈવ એ અહીંથી આપણે ટેલિકાસ્ટ કરવાનું શરૂ કરી દીધું છે. આજનો આ જે સ્લોટ છે, ધીસ સ્લોટ ઇઝ સ્પેશિયલી બીન અરેન્જ્ડ not for the students but for the principal friends and district coordinators especially. આપને દરેકને ટાઈમ ટેબલની એક કોપી ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર મિત્રોને દરેકને ઈમેલ ઉપર મોકલી છે એન્ડ વી વિલ મેક શ્યોર કે આપને એ કોપી મળી હશે. જો નહીં મળી હોય તો અમે આપને ફરીથી એ કોપી અહીંથી ટાઈમ ટેબલની મોકલીશું, જેથી કન્સર્ન વિદ્યાર્થી મિત્રોને આપ સંધાનના કાર્યક્રમમાં બેસાડી શકો. આ સાથે જે આજનો આપણો જે પર્પસ છે, આજે જે આપણે આ 1 કલાકનું ઇન્ટરેક્શન જે ખાસ ગોઠવ્યું છે, એના પાછળનો મુખ્ય હેતુ જે છે હું આપને કહી દઉં. એવરી ટ્યુઝડે, આપણે જરા મંગળવારનો સ્લોટ બતાવી શકશું? એવરી ટ્યુઝડે 12 થી 1 વાગ્યાનો સ્લોટ, જેનું ટાઇટલ છે ક્વોલિટી રિફોર્મ્સ ઇન હાયર એડ્યુકેશન. એ 12 થી 1 વાગ્યા સુધીનો જે આપણો આ સ્લોટ છે. થેન્ક યુ. આ જે સ્લોટ છે એમાં આપણે નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત, હાયર એડ્યુકેશન ઓફિસના જે ઇનોવેટિવ ચેન્જીસ જે છે, આપણે બધાએ છેલ્લા 2 વર્ષમાં જે આ ઇનોવેટિવ ચેન્જીસ અને જે રિફોર્મ્સ જોયા છે, આ શું છે એની માહિતી દરેક સુધી પહોંચે. એટ ધ સેમ ટાઈમ જે કોલેજમાં આ બધી પ્રવૃત્તિઓ થાય છે એ ત્યાંથી પણ કોઈ રિપ્રેઝેન્ટેટિવ અહીંયા સ્ટુડિયો પર આવે અને એમણે જે કાર્યક્રમ કર્યા હોય એના વિશે એ અહીંથી વાત કરે, એમણે જે રીતે આખા કાર્યક્રમનું આયોજન કર્યું હોય એ આપણી સાથે ઇન્ફોર્મેશન શેર કરે. આ હેતુ માટે થઈને આ એક સ્લોટની રચના કરી છે. શરૂઆતના દરેક ટ્યુઝડેઝ 12 to 1 ઓનરેબલ કમિશનર શ્રીમતી જયંતિ રવિજી આપણી સાથે આવશે અને એ સ્લોટ ઉપર આવી અને આપ મિત્રો સાથે, પ્રિન્સિપાલ સાહેબો સાથે, વિદ્યાર્થી મિત્રો સાથે ડાયરેક્ટ અહીંથી વાત કરશે. હવે ગયા મંગળવારે આપણે આ પ્રકારનો એક કાર્યક્રમ કરેલો, જેમાં ક્વોલિટી રિફોર્મ્સના વિશે વાત થઈ, કેસીજીના અલગ અલગ ઇનિશિયેટિવ્સ વિશે વાત થઈ, જેમાં ઉદિશાની વાત થઈ, સંધાન ઇટસેલ્ફની વાત થઈ, એનિમી આઈસીટીની વાત કરી, આપણે સ્કોપ વિશે થોડી વાત કરી. એ વખતે આપણે પ્રયત્ન કર્યો કે 2-way કોમ્યુનિકેશન કરીએ, એટલે કે દરેક પ્રિન્સિપાલ મિત્રો ત્યાંથી બેસીને પણ કમિશનર મેડમ સાથે રૂબરૂ જે આપણો સોફ્ટવેર છે એના દ્વારા આપણે વાત કરીએ, આવો એક પ્રયત્ન કરેલો. પણ એમાં થયું એવું કે ઘણી બધી કોલેજીસમાં એ સેટઅપ્સમાં કંઈક ને કંઈક એરર હોવાને કારણે નાની નાની મુશ્કેલીઓનો આપણે સામનો કર્યો અને બહુ ઓછા લોકો, 10 થી 15 કોલેજીસને આપણે ઓનલાઈન વિડીયો કોન્ફરન્સિંગથી કનેક્ટ કરી શક્યા. નાઉ ધીસ વોઝ અ પ્રોબ્લેમ. એટલે આપણે આ સેશન જે રાખ્યું છે ખાસ એના માટે રાખ્યું છે કે આપ સૌ જાણો છો, ગયા વર્ષે પણ આપણે આ 2-way વિડીયો કોન્ફરન્સિંગવાળી વાત લઈને એક સરસ મજાનો સોફ્ટવેરથી કનેક્શન કરેલું, પણ સંજોગો વસાત એ આ વર્ષે નથી થયું. તો હવે આપણે આ વખતે એ કરવું છે. આર્ગ્યુસોફ્ટ કંપનીએ આપણને એક બહુ સરસ મજાનો આ 2-way કોમ્યુનિકેશન માટેનો સોફ્ટવેર પ્રોવાઈડ કર્યો છે, જેની એક સાઇટ છે. આ સાઇટ ઉપરથી આપણે એ કન્સર્ન વસ્તુ ડાઉનલોડ કરવાની છે અને એ જે 2-way કોમ્યુનિકેશનની સાઇટ છે એના ઉપરથી વિડીયો કોન્ફરન્સિંગ અહીંયા સ્ટુડિયોમાં બેઠેલ વ્યક્તિ સાથે આપ ત્યાં બેઠા હો તો એ વેબકેમથી અને આ સ્ટુડિયોની મદદથી 2-way વિડીયો કોન્ફરન્સિંગ થાય, એ આપણા આજના આ સ્લોટનો મોટિવ છે, હેતુ છે. નાવ બિફોર આઈ ગો ઓન ફર્ધર, આઈ વુડ લાઇક ટુ ઇન્ટ્રોડ્યુસ ટુ યુ અવર ગેસ્ટ ઇન ધ સ્ટુડિયો ટુડે, મિસ્ટર રવિશંકરજી. તેઓ આર્ગ્યુસોફ્ટ કંપનીમાંથી આવે છે અને આપણા આ છેલ્લા 2 વર્ષથી જે કંઈ આપણે આ 2-way કોમ્યુનિકેશનનું જે વિડીયો કોન્ફરન્સિંગ કરીએ છીએ એમાં રવિશંકરજીની આપણે મદદ લઈ રહ્યા છીએ એન્ડ હી હેઝ બીન અ વેરી ગુડ હેલ્પ ટુ ઓલ ઓફ અસ.
મંગળવારના જે આપણા લાસ્ટ લેક્ચરમાં પણ એમણે આ આખું આયોજન કરેલું અને આજે પણ એ આપણને એવી વાત કરશે કે આ 2-વે સોફ્ટવેરનો ઉપયોગ કેવી રીતે કરવાનો, એ ક્યાંથી પ્રાપ્ત થાય, કેવી કેવી માઇન્યુટ એમાં ભૂલો આવી શકે, એમાંથી કેવી રીતે હાઉ ટુ ઓવરકમ ધોઝ સ્મોલ એરર્સ વિચ વી જનરલી કમ એક્રોસ વગેરેની વાત કરશે. એ સંધાનનો જે આ કાર્યક્રમ છે એની પાછળ ઉચ્ચ શિક્ષણ વિભાગ નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત બહુ જહેમત ઉઠાવી રહી છે. દે આર ટ્રાઇંગ વેરી બેસ્ટ ટુ બ્રિંગ ધ બેસ્ટ એક્સપર્ટ્સ ઓફ ધી કન્સર્ન સબ્જેક્ટ્સ અને એના લેક્ચર્સ અહીંથી ટેલિકાસ્ટ અમે કરીએ છીએ તો એનો વિદ્યાર્થી મિત્રોને લાભ મળવો જ જોઈએ. આઈ થિંક ઇટ ગોઝ વિધાઉટ સેઇંગ. અને આમાં થોડા પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ મને ખ્યાલ છે કે એ કોલેજ લેવલે આવતા હોય છે. જેમ કે ટાઈમ ટેબલ બહુ કોમન પ્રોબ્લેમ એક આપણે સાંભળીએ છીએ કે ટાઈમ ટેબલ ક્લેશ થતો હોય છે કે ભાઈ એક લેક્ચર જ્યારે ચાલુ હોય ત્યારે એ બીજા લેક્ચરનો વિષય અહીંથી ટેલિકાસ્ટ થતો હોય તો એનું મેનેજ કેવી રીતે કરવું. એનું કદાચ આપ મને એવો પ્રશ્ન પૂછો તો એનું કોઈ એક સીધું સાદું સોલ્યુશન આપી શકાય એવું નથી, કારણ કે ગુજરાતની તમામ કોલેજોના વિષયોને ના ટાઈમ ટેબલ એક તરફ અહીંનું ટાઈમ ટેબલ અને એ આપણે મેચ કરતા હોય તો ત્યાં થોડું ઘણું આમથી આમ કદાચ થતું હોય તો આઈ અગ્રી ટુ દેટ. પણ એનું બહુ સીધું સોલ્યુશન એવું છે, જો આપણે એક કહેવતમાં માનતા હોઈએ કે વેર ધેર ઇઝ વિલ ધેર ઇઝ અ વે. જો આપ ઈચ્છતા હશો કે આ વિદ્યાર્થી મિત્રો સુધી આ કાર્યક્રમો પહોંચે અને ખરેખર આ કાર્યક્રમો જો ક્વોલિટેટિવ અહીંથી આપણે અમારા પક્ષે પબ્લિશ કરીએ, ટેલિકાસ્ટ કરીએ અને આપના પક્ષે એ રિસીવ થઈ અને વિદ્યાર્થી સુધી પહોંચે તો જ આ પ્રોજેક્ટની સફળતા સાચા અર્થમાં આપણે ગણી શકીએ. તો આવું કરવા માટે અહીંથી જે કંઈ કરવાનું હોય છે આઈ અશ્યોર યુ કે ઓનેસ્ટલી ધોઝ થિંગ્સ આર બિંગ ડન. કે ભાઈ ક્વોલિટેટિવ લેક્ચર્સ અહીંથી જાય એ વી કેન મેક ઇટ શ્યોર. પણ રિસીવિંગ જે છે એ ત્યાં જે સામે બેઠેલા પ્રિન્સિપાલ સાહેબો છે એમણે એ વસ્તુને થોડી જોવાની છે. એનો એક સાદો રસ્તો જે આ ટાઈમ ટેબલ ક્લેશનો છે એ કેવી રીતે દૂર કરી શકાય અમુક અંશે એની હું આપને વાત કરું. એક સંધાન માટેનો જો આપ રૂમ ફાળવી શકો કે જેની અંદર એક ટેલિવિઝન સેટ હોય અથવા તો એક મલ્ટીમીડિયા પ્રોજેક્ટર સાથે સ્ક્રીન લગાવેલી હોય અને એ રૂમમાં કોન્સ્ટન્ટ આ જે સંધાનના બાયઝેગમાંથી પ્રસારિત થતા કાર્યક્રમો એ આપ જો ચાલુ રાખો તો જે લેક્ચર્સ ફ્રી હોય એ લેક્ચરમાં એટલીસ્ટ આપ એમને વિદ્યાર્થીઓને બેસાડીને આ લેક્ચર્સનો લાભ આપી શકો. અમુક લેક્ચર્સ ખરેખર એવા જાય છે કે જે લેક્ચર્સ વિદ્યાર્થીઓ નથી જોતા તો દે આર મિસિંગ સમથિંગ. અને બીજી વસ્તુ એમ છે કે લિટરેચરનો એ સબ્જેક્ટ હોય કે બોટનીનો હોય કે ઝૂઓલોજી હોય કે સંસ્કૃત હોય, પણ આપના જે અધ્યાપક ત્યાંથી જે ભણાવે છે એ મેથોડોલોજી અહીંના જે એક્સપર્ટ ભણાવે છે એ અલગ મેથોડોલોજી જો આપણે ભેગી કરી શકીએ, એ મેથોડોલોજીથી પણ ભણે અને આ મેથોડોલોજીથી પણ ભણે તો અલ્ટિમેટલી ઇટ ઇઝ ઇન બેનિફિટ ટુ ધ સ્ટુડન્ટ્સ. દેટ ઇઝ વોટ વી ફર્મલી બિલીવ ઇન. અને એના માટે જ આપણે આ કાર્યક્રમને જન્મ આપ્યો છે. આ 2011-12ના સરસ મજાના ટાઈમ ટેબલ બનાવ્યા છે, અહીંથી સારા કાર્યક્રમો પ્રસારિત કરીએ છીએ. તો આપને એક રિક્વેસ્ટ છે, કાઇન્ડલી મેક શ્યોર કે આ કાર્યક્રમો ત્યાં જોવાય. આમાં જે આપને પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ આવતા હોય તો એના વિશે આપ યુ કેન ડાયરેક્ટલી કોલ ટુ અસ અને એ વાત કરી શકો છો. આપના બધાને આજે એક SMS-થી પણ જાણ કરી છે, ઈમેલથી પણ જાણ કરી છે, આપનામાંથી ઘણા બધા મિત્રો સાથે આજે ફોનથી પણ વાત કરી છે અને આ પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટેના પ્રયત્નો આપણે કરીએ છીએ. અહીંથી મંગળવારનો જે 12 થી 1નો સ્લોટ છે ને એ સ્લોટમાં પરમનન્ટ સ્ટ્રક્ચર ઊભું કરીએ. એટલે કે એવરી ટ્યુઝડે 12 to 1 આપ મિત્રો ત્યાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા અહીંયા જોડાઓ સ્ટુડિયો સાથે. આપના પ્રશ્નો આપ કહી શકો. અમારી જે વાત છે હાયર એડ્યુકેશન ઉચ્ચ શિક્ષણ જે કંઈ તમને કહેવા માગે છે એ અહીંથી કહી શકીએ. અને એ જે કોમ્યુનિકેશન ગેપ છે એ ગેપ ન રહે અને એનું સંધાન થાય. દેટ ઇઝ સંધાન. એટલે એ હેતુથી આ બધું આપણે જે જહેમત કરી રહ્યા છીએ એ આપણે કરીએ છીએ. અને દેર શુડ નોટ બી આઈ ઇન ટીમ. તો આ ટીમ ત્યારે જ થશે જ્યારે આપ પણ એટલું સામે એમાં રસ લઈ રુચિ રેખાડી અને વિદ્યાર્થી મિત્રો સુધી આ કાર્યક્રમને પહોંચાડશો તો જ આ કાર્યક્રમને આપણે સાથે મળીને સફળ કરી શકશું. આ વાત મારે એટલા માટે કહેવી જરૂરી છે કારણ કે જે સંધાન છે એનો હેતુ જ નથી જો એ વિદ્યાર્થી સુધી ના પહોંચે. અને એ પહોંચાડવા માટે અહીંથી જેટલા પ્રયત્નો કરવા પડશે એ અમે કરીશું. અને ત્યાંથી પણ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર મિત્રો જેટલા બી છે એ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે
જહેમત ઉઠાવે એવી મારી હૃદયપૂર્વકની એક અભિલાષા છે, તીવ્ર ઈચ્છા છે. અને જો એ ન થાય તો એ આપણા માટે એ વસ્તુ યોગ્ય નથી. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે આપણે ટેલિકાસ્ટ અત્યારે નથી કરી રહ્યા, એટલા માટે આ પ્લેટફોર્મ ઉપરથી આ વાત મારે ખાસ આપને કરવી હતી. આ એક વાત. ટુ વે કોમ્યુનિકેશનનો જે સોફ્ટવેર છે ને, એ દર મંગળવારે 1 થી 2 અમે અહીંથી ચાલુ રાખીશું, જે રૂબરૂ સોફ્ટવેરથી ચાલુ રાખીશું, જેથી આપને પણ આપનો ચહેરો પણ અહીંયા દેખાય, આપનો અવાજ પણ અહીંયા સંભળાય, અને આખા ગુજરાતમાં આપ જે વાત કરો છો એ સીધી શેર થાય. એટલે કે આપે કંઈ કોલેજમાં કંઈ નવું કર્યું હોય તો ગુજરાતની નવસારી કોલેજમાં શું થયું છે એ સુરતવાળા જાણે, કે ભાવનગરવાળા જાણે, કે પછી અમદાવાદમાં બેઠેલી કોલેજના લોકો જાણે. એ બહુ અગત્યનું છે, કારણ કે કોમ્યુનિકેશન જે છે દેટ ઇઝ સમથિંગ વિચ ઇઝ એક્સ્ટ્રીમલી એસેન્શિયલ ફોર ધી ગ્રોથ ઓફ એની મે બી ઇટ્સ અ મલ્ટીનેશનલ કંપની ઓર એની ઇન્સ્ટિટ્યુશન. પણ એક 5 વસ્તુઓનું લિસ્ટ મોકલાવ્યું છે કે ભાઈ સંધાન રૂમ એક કોલેજની અંદર હોય અને એ સંધાન રૂમમાં 5 વસ્તુઓ આપની પાસે હોવી જોઈએ. તો મે આઈ રિક્વેસ્ટ રવિશંકરજી ટુ શો ધોઝ 5 થિંગ્સ વિચ વી હેવ સેન્ટ ટુ ધેમ ઇન ધ મેલ. Maybe look at the slide please, and can we zoom it by any chance? Is it possible? Or shall we read it out? Yeah, what we can do is I'll just take each point one by one, so that you can, I'm sure that all of you have these things in place, but just to ensure that in the interest of all the colleges, we want to reach as many colleges as possible. So I'm just repeating these things. So some of you may already have these things in place, so please bear with me. What we want initially is TV room, which is essential. I am sure that all of you have got TV room with BISAG connection in that TV room. So in the same room, we need a system, computer system with internet connection. Why we need computer system with internet connection is that through the TV, all your students can see the BISAC program. Say suppose here expert lectures, higher education department is bringing in all expert lecturers available, and then they are trying to beam the program. And during the course of time, your students may have some queries to ask for those lecturers, and then all this while what you are doing is you are just trying to call through telephone and then ask that question. But what happens, it would be better that if you can if you are able to what do you call talk over the instead of talking over the telephone, if you can speak through computer, and then all the colleges can see your students across the Gujarat, that would be great. Even your students feel very happy. So what we need is, as I said, first is the TV system with what you call we need TV system with BISAG program coming in that. The next thing what we need is we need the computer system in that room. The computer system should have the broadband connection connected to it. Once we have the broadband connection in that, the next thing what I am going to take you through different steps. How do you download the things, and then how do you ensure that you can do the two-way communication. So you need to have the system with broadband communication. Please ensure that this system has got perfect audio and video coming in it. How do you ensure the video is that it should have a web camera. A normal web camera will do for us. So that normal web camera should be connected to it, and then it should be properly device drivers and all for that should be loaded. I suggest that you can take the help of your TV, I mean your computer technician or somebody in your college who is kind of well aware of systems and things like that, so that they can help you in setting up the web camera. Once the web camera is set up and then your audio is working and the system is with broadband connection, we can easily do the two-way communication. It's not a big rocket science or something like that. You would have seen lot of colleges doing the interaction in these times, and I am sure that even other college students also wants their audio video interaction to come on TV, and then they also want to be seen across the Gujarat. So that's a great thing to have. So
what we will do now is I'll just walk you through the steps as to how to set this up. In the meantime, I just want to highlight one more thing. In the TV room, you have to set up the what you call TV and system and web camera in such a way that, as say suppose I am seeing the TV now, I am looking at the TV, and the lecture is being telecasted in the TV. Once we are seeing the lecture in the TV, then what happens is that you tend to ask some questions. Say suppose that lecturer has asked that any of the students have got question, please come up now. At that point of time, you want to ask the question. So what I do, I just need to see the people who is sitting in your college, they just need to look at the web camera, and at the same time they start asking the questions through the mic attached to the computer using our software. That I will explain you how to do that. So when they are talking in the mic and then looking at the web camera, they should be able to even see the TV. Please note that this is a very important point in the entire this thing, that the person who is talking through webcam, I mean talking through the mic and then looking at the web camera, should be able to watch the TV, because he is going to receive the answer from the expert lecture from through TV only. So expert, say suppose a student asks a question and then expert lecture says that this can be done this way, do you know this, that this can be done this way. At that time he should be able to answer that. So it should not become that the TV is there in one place and then web camera is there in other place, and then when you are facing your web camera, behind, as far as possible, behind the web camera you try to keep the TV, so that what happens is your whole experience will be good. So that is what is been expected here. What we do, I request Mr. Sarvayaji, is that as we go along, what we may do is we can demonstrate the entire setup also once, which will be very helpful, like how to keep the TV and then with what distance we should keep the system, and then how the web camera should be kept, and then so that if they see that through the web camera, the TV also should be seen and things like that. Otherwise what happens is, say the TV is there here and then system is there here. Webcam should be exactly, I mean almost exactly over the TV, so that something like that, yeah, yes. so that when they look at the TV screen,